જય માતાજી, કેમ છો બધા? મજામાં? હવે આપણે બીએમાં પહેલો પાર્ટનું એક લેક્ચર લઈ લીધો. એમાં આપણે શું સમજ્યા હતા? તો કે સંચાલનનું સ્વરૂપ, અર્થ અને મહત્ત્વ. આપણે સ્વરૂપને મહત્ત્વ જોઈ લીધું, અર્થ, સ્વરૂપ અને મહત્ત્વ જોઈ લીધું. હવે આપણે એના પછીનો બીજો ટોપિક આજ સમજશું. તો બીજો ટોપિક કયો છે? સંચાલન, વિજ્ઞાન, કળા અને વ્યવસાય. હવે તમારે આપણે જે શીખી ગયા એમાંથી પ્રશ્નો આવે કે તમારે સંચાલનનું સ્વરૂપ જણાવો, તો એના તમારે 7 પોઈન્ટ લખવા પડે. પછી મહત્ત્વ, એટલે અલગ અલગ રીતે પ્રશ્ન આવે છે. અર્થ અને સ્વરૂપ જણાવો, અર્થ અને મહત્ત્વ જણાવો. તો એ રીતે તમે પ્રશ્ન પાકો કરી શકો છો. હવે એના પછીનો ટોપિક આપણો છે સંચાલન, વિજ્ઞાન, કળા અને વ્યવસાય. સંચાલન એટલે તો તમને ખબર છે, મેનેજમેન્ટ. તો સંચાલન કેવી રીતે કરવું, સંચાલન શું છે, સંચાલન એમાં આપણે 3 રીતે દર્શાવ્યું છે: વિજ્ઞાન, કળા અને વ્યવસાય. તો આપણે પહેલાં જોઈશું, સંચાલન એક વિજ્ઞાન છે. વિજ્ઞાન તમે પહેલાં નાના ધોરણમાં ભણતા હતા. વિજ્ઞાન એટલે શું? તો કે વ્યવસ્થિત અને વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન. તમારી પાસે જ્ઞાન હોય એમાં થોડો વધારો કરે. એમાં શું હોય? તો કે નિયમ ને સિદ્ધાંત તારવી શકાતા હોય અને કાર્યકારણનો સંબંધ સ્થાપી શકાતો હોય, તે વિજ્ઞાન છે. સંચાલન વિજ્ઞાનના લક્ષણ જોવા મળે. હવે સંચાલનમાં એના જોવા મળે ક્યાં ક્યાં? તો કે વ્યવસ્થિત જ્ઞાન હોય, સર્વવ્યાપકતા. સર્વવ્યાપકતા એટલે બધે જ ફેલાયેલું છે. કારણ અને અસરનો સંબંધ, હકીકત, વિશ્લેષણ, કંઈ તારણ કાઢવું હોય, પ્રયોગનો આધાર, નિયમની ચકાસણી, આ બધા એમાં લક્ષણ જોવા મળે છે. સંચાલનને વિજ્ઞાનની જેમ જ પોતાના આગવા સિદ્ધાંત છે. આગવા એટલે એના પોતાના સિદ્ધાંતો હોય. આ સિદ્ધાંત દ્વારા માનવ એટલે કે માણસો, યંત્ર એટલે મશીનો, મૂડી, પદ્ધતિ વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરથી શું કહી શકાય? તો કે સંચાલન એક વિજ્ઞાન છે. ડૉક્ટર જ્યુડ ટેરી જણાવે છે કે વિજ્ઞાન વ્યક્તિને જાણવાનું શીખવે છે. એટલે કે સાયન્સ ટીચ અસ વોન્ટ ટુ નો. એટલે આપણને સંચાલન દ્વારા ઘણું બધું જાણવા મળે છે કે કેવી રીતે આપણે મેનેજમેન્ટ કરવું. હવે આપણે એ જ જોઈ લીધું. તમારે પ્રશ્નમાં જો નાનો પ્રશ્ન પૂછે તો એવી રીતે પૂછે કે સંચાલન એક વિજ્ઞાન છે, સમજાવો. તમને 5 માર્ક્સનો પૂછે તો એવી રીતે પૂછે કે સંચાલન વિજ્ઞાન, કળા અને વ્યવસાય છે, સમજાવો. એટલે તમને જે રીતે પ્રશ્ન જેટલા માર્ક્સનો પૂછે એ રીતે લખવાનો રહેશે. હવે બીજું છે સંચાલન એક કળા છે. કળા એટલે શું? તો કે તમારી પાસે જ્ઞાન છે પણ તમે એનું યુઝ નથી કરતા, તો એ તમારે ઉપયોગમાં લેવું પડે. કળા એટલે શું? તો કે કાર્ય કરવામાં વ્યક્તિનું નૈપુણ્ય કે કૌશલ્ય. એટલે તમારી પાસે જ્ઞાન છે, સૈદ્ધાંતિક જ્ઞાન હોવું જરૂરી છે. તમારી પાસે જ્ઞાન પહેલાં હોય પછી તમે એનો અમલ કરી શકો. હવે સંચાલન અંગેના નિયમો આપણે હવે જોઈએ કે સંચાલન અંગેના નિયમ અને સિદ્ધાંતનો જે કંઈ વ્યવહારમાં ઉપયોગ કરતી વેળાએ વ્યક્તિગત કુને સૂઝ એટલે કે બુદ્ધિ ચાતુર્યનો મહત્ત્વનો ભાગ ભજવે. તમારી પાસે ખાલી પુસ્તકીય જ્ઞાન હોય તો એ કંઈ પર્યાપ્ત નથી. પછી તમારી બુદ્ધિ તો ચલાવવી પડે ને. તમે કંઈક રેસીપી ચાલો તમે શીખી લીધી પણ તમે ઉપયોગમાં ન લે તો ન આવડે. એટલે તમે બુદ્ધિ અનુસાર તમારે એ ઉપયોગમાં પણ લેવું પડે, જ્ઞાનનો ઉપયોગ કરવો પડે. એના માટે થઈને આપણી પાસે કળા હોવી જોઈએ. એટલે કળાની એટલી જ જરૂર છે. એટલે સંચાલકે પોતાની વ્યક્તિગત ગુણે આવડત મુજબ જરૂરી ફેરફાર કરવા પડે. એ ડૉક્ટર જ્યોર્જ ટેરી શું કહે છે કે કળા વ્યક્તિને કામ કરવાનું શીખવે છે. આર્ટ ટીચ વન ટુ ડુ. એટલે તમારી પાસે કળા છે પછી તમે કામ કરી શકો. તમને ઇન્ટરેસ્ટ જ ન હોય, તમને કંઈ આવડતું જ ન હોય તો તમે શું કરો? એટલે તમારી પાસે જ્ઞાન હોવું જરૂરી છે. હવે આપણે સંચાલનને માત્ર વિજ્ઞાન નથી ને કળાએ નથી. વિજ્ઞાન ને કળા બેયનો સુભગ સમન્વય, એટલે બેય ભેગા થઈને એક એવું તારણ કાઢે છે. એટલે એમ કહી શકાય કે ભૌતિકશાસ્ત્ર જેવું શુદ્ધ વિજ્ઞાન પણ નથી અને શિલ્પ જેવી શુદ્ધ કળાએ નથી. એટલે કળા અને વિજ્ઞાન એ તો છે જ, પણ એટલું ન કહી શકાય કે કળા જ છે ખાલી ને વિજ્ઞાન જ છે, પણ વ્યવસાય પણ છે એમ પણ કહી શકાય. હવે ત્રીજું પોઈન્ટ છે સંચાલન એક વ્યવસાય છે. તો એનું આપણે જોઈએ. વ્યવસાય એટલે પ્રોફેશન. તમે જોવો જ છો આપણે ઘર પાસે ઘણા બધા ડૉક્ટરો અને વકીલો સમાજમાં છે જ. એ બધાને તમે 11માં આવતો જ તમારા પાઠમાં. તો એમાં શું કહેવા માગે છે કે તમારી પાસે કોઈપણ ક્ષેત્રનું વિશિષ્ટ જ્ઞાન હોય. એ જ્ઞાનનો લાભ કોને આપવાનો? સમગ્ર સમાજને આપવામાં આવે છે. ને બદલામાં એ લોકો શું લે છે? તો કે સમાજ પાસેથી ફી લે છે. આ પ્રવૃત્તિને વ્યવસાય કહેવામાં આવે છે. એમાં આપણે ઉદાહરણ જોઈએ તો ક્યાં આવે? તો કે ડૉક્ટર છે, વકીલ છે, ચાર્ટર્ડ એકાઉન્ટ CA છે, એન્જિનિયર છે.
આ બધા એને વ્યવસાય વ્યક્તિ કહેવાય. એને પગાર ન મળતો હોય, એની પાસે જે જ્ઞાન છે એ બીજાને મદદરૂપ થાય ને બીજા એને ફી આપે એના બદલામાં. એટલે આ વ્યવસાય એવી પ્રવૃત્તિ છે કે એના લક્ષણો આપણે જોઈએ તો એના લક્ષણો 5 છે. એમાં આપણે બધા લક્ષણો વારાફરતી જોશું. તો પેલું છે વિશિષ્ટ પ્રકારના જ્ઞાનની જરૂરિયાત. તો વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન આપણે એમાં જ્ઞાન તો હોવું જોઈએ. વ્યવસાયના પ્રકાર પ્રમાણે જ્ઞાનની જરૂર પડે. જાણે કે તમારે વકીલ બનવું તો તમારે LLB કરવું પડે, ડૉક્ટર બનવું તો MBBS છે, MD છે, MS છે, માસ્ટર ઓફ સર્જન, એ તમારી પાસે ડિગ્રી હોવી જોઈએ. આને શું કહેવાય? વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન. પછી BBA કરવું હોય, બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન, તો તમારે BBAની લાઈન લેવી પડે. પછી BBA પછી MBA કરી શકો. આવી બધી તમને ડિગ્રી મળી શકે. પદવી એટલે ડિગ્રી મળી શકે છે. તમારી જેમાં તમારે ઇન્ટરેસ્ટ હોય એ પ્રમાણે તમારે લાઈન લેવી પડે. તો આ શું થયું? વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન. એના પછીનો પોઈન્ટ છે જ્ઞાનમાં વૃદ્ધિ અને સંશોધન. દરેક વ્યવસાયની જેમ સંચાલનમાં પણ અનુભવને તાલીમ મેળવવાને લીધે જ્ઞાનમાં વૃદ્ધિને સંશોધન થાય. એટલે શું? તો કે તમારી પાસે એક્સપિરિયન્સ છે, પછી તમને થોડીક એની ટ્રેનિંગ આપવામાં આવે છે. તમે ડૉક્ટર બનો તો થોડોક ટાઈમ તમને એપ્રેન્ટિસ તરીકે કોઈ પણ સરકારી ગવર્મેન્ટ હોસ્પિટલ હોય એમાં રાખવામાં આવે, એટલે તમને એક ટ્રેનિંગ મળી છે. એટલે એ શું થયું? તો કે એના લીધે તમને જ્ઞાનમાં વૃદ્ધિ અને સંશોધન થઈ શકે. એટલે તમારી પાસે જ્ઞાન છે એમાં વધારો થઈ શકે. હવે આપણે ત્રીજો પોઈન્ટ જોશું કે વ્યવસાયી મંડળો. હવે વ્યવસાયી મંડળો હોય. વ્યવસાયમાં જેમ ક્ષેત્રમાં મંડળ હોય એમ સંચાલનમાં પણ મંડળ હોય. સંચાલનમાં પણ એવું ટ્રેનિંગ આપતા હોય, એમાં શિક્ષણને તાલીમ આપે, એટલે કે તમને ભણી શકો, ટ્રેનિંગ કરી શકો. આપણે ત્યાં ભારતમાં કઈ સંસ્થા છે? IIM, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, કે તમને જે મેનેજમેન્ટ એમાં શીખડાવે. એ રાષ્ટ્રીય ને આંતરરાષ્ટ્રીય કક્ષાએ કાર્યરત છે. એટલે એમાં વિદેશી જે સ્ટુડન્ટ હોય એ પણ ભણવા આવે છે. આ સંસ્થા સંચાલનના વ્યવસાયનો વિકાસ કરવાનું કામ કરે છે. હવે એના પછી આપણે ચોથું જોઈશું કે આચારસંહિતાનું પાલન. આચારસંહિતા એટલે જે કંઈ નીતિ નિયમો હોય ને એ બનાવે, જે કંઈ વ્યવસાયને લગતા, એનું પાલન તમારે કરવું પડે. દરેક વ્યવસાય મંડળ હોય પોતાના વ્યવસાયના સભ્યો માટે એક નીતિ નિયમો બનાવે છે. તો દરેક સભ્યોએ એનું પાલન કરવાનું ફરજિયાત હોય છે. જે કંઈ નીતિ નિયમો હોય એને અનુસાર તમારે એમાં જે કંઈ આચારસંહિતા ઘડે તો તમારે એનું પાલન કરવું પડે. હવે છે નૈતિક જવાબદારી. નૈતિક જવાબદારી એટલે સામાજિક જવાબદારી. વ્યવસાયમાં નૈતિક જવાબદારી મહત્ત્વપૂર્ણ બાબત છે. એટલે વ્યાવસાયિક વ્યક્તિ હોય એનો જે વ્યવસાય હોય, ડૉક્ટર હોય તો ડૉક્ટરી પ્રત્યે એટલે કે એની લાઈન પ્રમાણે એને નિષ્ઠાવાન રહેવું પડે. જાણે કે કોઈનું ઓપરેશન કરે તો એને એમ નહીં જોવાનું કે ચાલો આ પૈસા ઓછા આપે તો આને હું એવી રીતના એનું ઓપરેશન બગાડી નાખું તો એ વ્યક્તિ કંઈ કામ જ ન કરી શકે, એવું ન કરી શકે. પછી જાણે કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે તો એમાં અસીલની માહિતી એટલે કે કોઈનું એકાઉન્ટ હોય તો એની માહિતી જાહેર નહીં કરવાની, તો એને વફાદાર રહ્યા કહેવાય. એટલે એ શું થઈ? તમારી સામાજિક જવાબદારી. આ બધા લક્ષણ આપણે જોયા. એ કેનું છે? તો કે સંચાલન એક વ્યવસાય તરીકે વિકસી રહ્યું છે. એનો લાભ કોને મળે? તો કે વ્યક્તિ, સમાજ ને સમગ્ર રાષ્ટ્રને મળે છે. એટલે આ બધું આજે આપણે શું શીખ્યા? તો કે સંચાલન એક વિજ્ઞાન છે, કળા છે અને વ્યવસાય છે. મેનેજમેન્ટ ઇઝ એ સાયન્સ એન્ડ આર્ટ એન્ડ એ પ્રોફેશન. હવે આપણે આ 3 શીખ્યા છે. આના પછીનો ટોપિક આપણે બીજા લેક્ચરમાં સંચાલનની વિવિધ સપાટીઓ જોશું. સંચાલનની આના પછીની વિવિધ સપાટીનો પ્રશ્ન છે. એટલે આ પ્રશ્ન તમારે આવે તો 5 માર્ક્સનો આવે તો તમારે 3 વિશે લખવાનું. જો એક પૂછાય તો તમારે એ રીતે લખવાનું હોય. જે રીતે જેટલા માર્ક્સમાં પૂછાય એ તમારે લખવાનું રહેશે. એટલે જેમ પૂછાણું હોય એ રીતે તમારે એનો એટલા માર્ક્સ પ્રમાણે લખવાનું. હવે વિવિધ સપાટીઓ આપણે આના પછીના લેક્ચરમાં જોઈશું. હવે આ જે પ્રશ્ન સમજ્યા તમે એ પ્રશ્ન તમે પાકો પણ કરી લેજો, એટલે તમને એ યાદ રહી જાય. કેમ કે આ પ્રશ્ન છે એ અગત્યનો છે. સંચાલન વિજ્ઞાન, કળા અને વ્યવસાય છે એ તમારે ઘણી બધી રીતે પૂછાય છે. ચાલો આજે આપણે અહીંયા પૂરું કરીએ છીએ. જય માતાજી.